સોમનાથ જિલ્લાના કુડીનારનું પાચરિયા અને અરણેજ વસ્તીનો આ રસ્તો છે અને અહીંયા પર એક જોરદાર અકસ્માત થયો હતો. દૂધની ગાડી હતી અને એક બાઇક હતી, આ બંને વચ્ચે જોરદાર અકસ્માત થયો. અહીંયાથી એના નિશાન બતાવી ત્યાં બ્રેક મારી છે, શાયદ અહીંયાથી બ્રેક મારી રહી છે. જુઓ, બેલેન્સ બગડ્યું હોય છે. અહીંયા જુઓ, આ તમામ સામાન છે તે અહીંયાથી વેર વિખેર હાલતમાં બાઇકનો સીડી ડાઉન કરીને બાઇક છે એનો આગળનો હિસ્સો છે શાયદ, અને એ અહીંયા પડશે. પરંતુ નવાઈ વાત એ છે કે તમામ જ બાકીનો રસ્તો આ ભૂલી શકાય છે. બાઇકનો તમામ સામાન છે દોસ્તો, અહીંયા પર તમામ સામાન છે તે આ રીતે વેરવિખેર જોવા મળી રહ્યો છે. આપ જુઓ, અહીંયા પર બ્રેકના અલગ અલગ પટ્ટાઓ છે તે આ વાહનના છે, પરંતુ એ અકસ્માત જ્યાંથી થયો છે ત્યાંથી અહીંયા સુધીનું રાઉન્ડ ડાઉન છે, મતલબ કે અંદર પણ આ હિસ્સા છે તે અંદર પણ પડ્યા છે. જુઓ, આ તમામ સામાન છે, દૂધની ગાડીનો હોય કે બાઇકનો હોય, એ તમામ સામાન આ રીતે વેરવિખેર થયો છે. અહીંયા પર ટાંકી તૂટી હોય તેવું લાગી રહ્યું છે, લીકેજ થયું હોય, અહીંયા કાચ પડ્યો છે અને ખૂનના ધબ્બા અહીંયા બતાવી છે. આ ખૂનના ધબ્બા છે. આપણી સાથે અરશીભાઈ છે જે ફાંસરિયા ગામના છે, અને જ્યારે અકસ્માત થયો એ સમયે અરશીભાઈ છે કે બિલકુલ આ બાઇકની પાછળ હતા, તો શું થયું તેમને પૂછી. અરશીભાઈ, શું થયું હતું? બાઇક લઈ બાઇક કેટલા વાગ્યાનો ટાઈમ હતો? લગભગ 9:30 ની આજુબાજુ. ફૂલપુર ઝડપે, ફૂલ ઝડપ હતી અને દૂધની ગાડી ભરીને આવતી હતી, દૂધ ભરી, બરાબર. એટલે આમ અમે ટક્કર મારી. તમે કેટલો ગેપ હતો? મારે તો ઘણો ગેપ હતો, બરોબર. પછી ટક્કર મારી આગળ છે તો હું તો ગાડી પાછી સ્લો હાલતી હતી, મારી ગાડી ફાસ્ટ હતી ગાડી, બરોબર. એટલે ટક્કર મારી પછી એના પછી 15 થી 20 મિનિટે હું પહોંચ્યો. આ મને એમ કહું કઈક બહેનું હશે, બહેનું ન હોય વાડી બાજુમાં, એટલે હું સીધો આવતો. હા, ભટાકો બેડ્યો એટલે પછી તો અમે પાછો વાડીએ થી હું આવ્યો. મેં કહ્યું આ કોક ઠોકા ખરેખર બાઇક વાળો, બાઇક માં એકલો એક ઓલા બે હતા, ઓલા બે હતા. એમાં પેલો ડેટ કોની હતી? ડેટ પીને અમે અહીંથી વાડી વાળા બધા ભેગા થઈને કાઢી ગયો, બરોબર. અંદર થી અંદર રિક્ષામાં નહીં, મોટરસાઇકલ અંદર કરી ગયું. અને જે દૂધની ચાલક હતો ને જે ડ્રાઇવિંગ, એને કઈ નથી, એની બાજુમાં બેઠો, એની બાજુમાં બેઠો હતો ને એક પેઢી પછી અહીંયા પેલા પછી 108 માં લઈ ગયા. લઈ ગયા હતા ખાલી, ભાઈ આમ કઈ નતું એમ, ગાડી ભટકાડી ને અંદર ગરી ગયો. અહીંયા પણ ટક્કર થઈ છે, જોરદાર ટક્કર હતી, જેના કારણે અહીંયા જે વ્યક્તિ બેઠેલો હતો ડ્રાઈવર ની સાઈડ માં ક્લીનર જે હતો એ દબાણો અને એનું ઘટના સ્થળે ઓન ધ સ્પોટ ડેટ. આ દરવાજાને દ્રશ્યો છે, આ દરવાજો જુઓ, હા લોહી આ પ્રકારનો છે. બાઇકની સ્થિતિ હું બતાવવાના પ્રયાસ કરીશ. અહીંયાથી બાઇકને અંદર રાખી છે. આ જુઓ, આગળની રિંગ બતાવીશ, જે ટક્કર થઈ એના કારણે આ બાઇક ચાલક છે તે અને આ જે વાહનમાં સવાર એક વ્યક્તિ હતા આ બંને ની ડેથ થઈ છે અને બંનેના મોત થયા છે. રાખેલા વર્ષો ભાઈઓ એક્સપેન્ટ કે શું થતા તમે બાઈક? મારા નાના ભાઈ. અચ્છા, એ ક્યાંથી ક્યાં જતા હતા? એ ઓનેસ કાસરિયાથી ઓનેસ તરફ જતા હતા, ત્યાં મારા બાપા રહેતા ને ત્યાં એ રહેતા. પણ ઓનેસ ગામ હતું, પાર્સર ગામ હતું, ત્યાં જતા, ત્યાં થઈને ઓનેસ જતા હતા. આ રીતના ઘટના બની. તમને શું જાણકારી મળી? મને ડાયરેક્ટ સરકારી હોસ્પિટલ કોડીનાથી ફોન આવ્યો કે ભાઈ આ વ્યક્તિ છે, તમને શું થાય? તો મેં કીધું કે મારો નાનો ભાઈ છે, તો કે એનું એક્સિડન્ટ થયું, તમે તાત્કાલિક દવાખાને આવો. આ રીતના જે લોકો આયા જે ઓફ થઈ ગયા ને ભાઈ, જ્યાં એક્સિડન્ટ થયું ને ત્યાં બીજા લોકોએ ફોન કર્યો કે ભાઈ
અમે એને લઈને આવ્યા દવાખાને, તમે દવાખાને આવો. એટલે હું ડાયરેક્ટ હોસ્પિટલે કોડીનાર ગયો, ત્યાં ગયો એટલે મેં મારા ભાઈને જોયું એટલે મને એવું લાગ્યું કે આને આગળ લઈ જાવ પડે. ડૉક્ટર સાહેબને કીધું, ડૉક્ટર સાહેબ કીધું ભાઈ તમે આગળ લઈ જાઓ. એટલે અમે એમ્બ્યુલન્સ બંધ થઈને તાત્કાલિક જૂનાગઢ દાખલ કરી દીધો. હવે જૂનાગઢ પહોંચતા પહોંચતા અમે ત્યાં પીધા ને, ત્યાં શ્વાસ જે ચાલુ હતો ને બંધ થઈ ગયો. તો છતાં પણ અમે અંદર, માગણી શું છે? માગણી અમારે એવી છે કે અમારે, અમે એક નાના સમાજના માણસ છે, બરાબર, અમે ગરીબ છે, પોતે દેવી પૂજક સમાજના અમે છે. તો કોઈ પણ સરકાર નિર્ણય કરે અથવા પોલીસ પ્રશાસન છે એ નક્કી કરે કે આમાં શું છે, હું નહીં ઘટના થળે આપણે કોઈને ખબર નથી કે હું બનેલું છે, તો આ બધા વિષય પોલીસનો.